મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરો જેથી મારા નવા નોટિફિકેશન તમને મળતા રહે। નમસ્તે મિત્રો, હું આનંદી, મારી ચેનલ ટેસ્ટી એમમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કોકોનટ લડ્ડુ। આ લડ્ડુને બનાવીને તમે પ્રસાદ તરીકે ભગવાનને ભોગ ધરાવી શકો છો। આ લડ્ડુ ખૂબ જ ઓછા ટાઈમમાં તૈયાર થઈ જાય છે। કોકોનટ લડ્ડુ કેવી રીતે બનાવવા તે આપણે જોઈશું। એક પેનની અંદર એક બાઉલ મેં દૂધ લીધું છે અને તેની સાથે એટલી જ ખાંડ લીધી છે, એટલે કે 150 ml દૂધ લઈશું અને 150 ગ્રામ ખાંડ લઈશું। ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો। હવે ખાંડ ઓગળે અને ખાંડનું પાણી થોડું બળે ત્યાં સુધી દૂધને ઉકળવા દઈશું। જો તમે ફર્સ્ટ ટાઈમ કોકોનટ લડ્ડુ બનાવતા હોય તો આ રીતે તમે બનાવશો તો ચાસણી બનાવવાની કોઈ ઝંઝટ વગર એકદમ સોફ્ટ અને ક્રીમી કોકોનટ લડ્ડુ બનાવી શકશો। આ લડ્ડુ બનાવતા 15-1 મિનિટ જ લાગે છે। આ લડ્ડુને બનાવીને તમે ભગવાન માટે ગણેશ ચતુર્થી હોય કે પછી નવરાત્રિનો તહેવાર હોય તો ભગવાનને ભોગ ધરાવી શકો છો અને દિવાળીના ટાઈમમાં પણ આ રીતે લડ્ડુ બનાવીને તમે ગેસ્ટ માટે સર્વ કરી શકો છો। ખાંડનું પાણી બળી જાય એટલે 40 ગ્રામ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું। મિલ્ક પાવડર એડ કરવાથી એકદમ સોફ્ટ અને ક્રીમી લડ્ડુ તૈયાર થશે। મિલ્ક પાવડર એડ કર્યા પછી બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈશું। ગાંઠા ના પડે એ રીતે મિલ્ક પાવડરને સરસ મિક્સ કરી લઈશું। મિલ્ક પાવડર મિક્સ થઈ જાય પછી ઘરની ફ્રેશ મલાઈ એડ કરી લઈશું। અહીંયા મેં 1 ચમચી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે। આની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો। મલાઈને પણ એક વખત સરસ મિક્સ કરી લઈશું અને આની અંદર ફ્લેવર આપવા માટે 1/2 ટીસ્પૂન એલાયચી પાવડર એડ કરીશું। એને પણ મિક્સ કરી લઈશું। કોકોનટ લડ્ડુને સરસ લુક આપવા માટે અહીંયા હું યલો કલરનો ફૂડ કલર એડ કરીશ। આ લડ્ડુને તમે વ્હાઈટ પણ બનાવી શકો છો। આ બધું જ એક વખત સરસ મિક્સ કરી લઈશું। આ બધી જ વસ્તુને સરસ મિક્સ કર્યા પછી કોકોનટ એડ કરી લઈશું। જે કોકોનટનું છીણ આવે છે એનો ઉપયોગ કરવાનો છે। અહીંયા ફ્રેશ કોકોનટ ઉપયોગમાં નથી લેવાનું। કોકોનટ છીણ તમને બજારમાંથી આસાનીથી મળી જાય છે। કોઈપણ ગ્રોસરીના સ્ટોર ઉપર તમને આ કોકોનટનું છીણ આસાનીથી મળી રહેશે। અહીંયા મેં 200 ગ્રામ કોકોનટના છીણનો ઉપયોગ કર્યો છે। જો કોકોનટ છીણ વધારે પડશે તો લડ્ડુ વાળવામાં ખૂબ જ તકલીફ પડશે અને એ છૂટા પડી જશે। જ્યારે તમે છીણ મિક્સ કરો ત્યારે થોડું થોડું મિક્સ કરતા જવાનું અને આ રીતે બધું જ હલાવતા જવાનું। કોકોનટ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે। હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું। આ મિક્સરને 5-1 મિનિટ માટે પ્લેટમાં ઠંડુ કરવા કાઢીશું જેથી તમે લડ્ડુ વાળો ત્યારે હાથે બળાય નહીં અને જો વધારે પડતું જો ઠંડુ થઈ જશે તો પણ તમે લડ્ડુ વાળી નહીં શકો। હાથમાં તમે લડ્ડુ વાળી શકો એટલું જ આ મિક્સરને ઠંડુ થવા દેવાનું છે। વધારે પડતું જો ઠંડુ થશે તો લડ્ડુ છૂટા પડી જશે। હવે આ મિક્સર ઠંડુ થઈ ગયું છે। હાથને ગ્રીસ કરી લઈશું અને લીંબુ આકારના લાડુ તૈયાર કરી લઈશું। આ રીતે લડ્ડુ તૈયાર કર્યા પછી એની ઉપર હું ગ્રીન કલરથી ડેકોરેશન કરીશ। લડ્ડુ તૈયાર થયા પછી ગ્રીન કલરથી ટપકું કરી લઈશ અને એની ઉપર ચારોળીથી ડેકોરેશન કરીશ। તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ કલરથી કે એમનેમ પણ ડેકોરેશન કરી શકો છો। આ રીતે તમે ડેકોરેશન કરીને લડ્ડુ તૈયાર કરશો તો માર્કેટમાંથી જે તમે સ્વીટ પ્રસાદ માટે લાવતા હોય એના કરતાં પણ ખૂબ જ સરસ લુક લાગશે। આ રીતે કોકોનટ લડ્ડુ તૈયાર થયા પછી અહીંયા હું જે છીણ છે એની અંદર એને કોટ કરી લઈશ। આને એક પ્લેટમાં કાઢી લઈશું। પહેલાં બધા જ લડ્ડુને બનાવી લેવાના અને આ રીતે બધું જ ડેકોરેશન પછીથી કરવાનું। જો મિક્સર વધારે પડતું ઠંડુ થઈ જશે તો લાડુ પરફેક્ટ બનશે નહીં। તમે જોઈ શકો છો કે લુકમાં એકદમ સરસ એવા આપણા આ લાડુ
બધા જ બનાવીને તૈયાર કરી લીધા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ લાડુ માઉથ વોટરિંગ અને એકદમ સોફ્ટ ભગવાનની પ્રસાદી માટે તૈયાર છે. તે લુકમાં જેટલા સરસ છે એટલા ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગશે. તમે પણ એક વખત આ રીતે ચોક્કસ ટ્રાય કરજો અને તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. મારી આ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો જેથી મારા નવા નોટિફિકેશન સતત તમને મળતા રહે. આવી જ એક રેસીપી લઈને ફરી મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ.